નમસ્કાર, સ્વાગત છે આપનું મેટ્રો ન્યૂઝમાં. હું છું આપની સાથે ફાલ્ગુની. સમાચારોની વાત કરીએ સ્માર્ટ સિટી વડોદરાની. વડોદરામાં ખાડાઓનું રાજ હોય તે પ્રકારે રોડ રસ્તાની હાલત જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં મસ મોટા ખાડા જોવા મળી રહ્યા છે. એક તરફ સ્માર્ટ સિટીનું બિરુદ અને બીજી બાજુ આ પ્રકારની હાલત વડોદરાના અનેક રોડોની ખાડોદરા બનેલા રોડ કે જ્યાં અત્યારે બિસ્માર હાલત જોવા મળી રહ્યા છે. પોશ એરિયામાં પણ તે જ પ્રકારની હાલત જોવા મળી છે. થોડા સમય પહેલા જે રોડ બનાવવામાં આવ્યો હોય છે તે રોડ પણ બિસ્માર હાલતમાં નજરે પડી રહ્યો છે. આ તમામની વચ્ચે હવે પાલિકા અને કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર પણ આંખે ઉડી રહ્યો છે. સ્માર્ટ સિટીની વાતો અંતર્ગત આ પ્રકારની જે સુવિધાઓની વાત છે, તેમ છતાં પણ આ હેરાનગતિ ભોગવવાનો સામાન્ય જનતાને વારો આવ્યો છે. વડોદરામાં આ પ્રકારે ખાડા રાજ જોવા મળી રહ્યું છે. સંવાદદાતા વડોદરાથી જોડાયા છે અમિત ઠાકોર. અમિત, સ્માર્ટ સિટીનું બિરુદ અને બીજી બાજુ ખાડાઓનું રાજ, કેવા પ્રકારની પરિસ્થિતિ? ફાલ્ગુની, જો વડોદરાને જે સ્માર્ટ સિટીનું નામ આપવામાં આવ્યું છે, માત્ર નામનું છે, એટલા માટે કારણ કે વડોદરાના રોડ રસ્તા અત્યારે અત્યંત બિસ્માર થઈ ગયા છે. વડોદરામાં સામાન્ય વરસાદ પડ્યો છે, પરંતુ રોડની હાલત શું છે એ હું તમને બતાવીશ. જે વિસ્તારમાં હું અત્યારે ઉભો છું એ વડોદરાનો પોશ એરિયા ગણાય છે. વડોદરાનો અલકાપુરી વિસ્તાર કે જે વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં આવેલો છે, અને પશ્ચિમ વિસ્તાર વડોદરાનો વિકાસશીલ વિસ્તાર ગણાય છે. વડોદરાના વિકાસનો ચહેરો જો બતાવવો હોય તો તે પશ્ચિમ વિસ્તાર બતાવવામાં આવે છે. અને સ્માર્ટ સિટી ગણાવીને પાલિકા સત્તાધીશો, શહેરના નેતાઓ, કોર્પોરેશનના હોદ્દેદારો તમામ છાતી ફુલાવે છે કે વડોદરાને તેઓએ સ્માર્ટ સિટી બનાવી દીધી છે. પરંતુ અહીંના રોડ રસ્તાની હાલત શું છે આપ અહીંયા જોઈ શકો છો. ઠેર ઠેર ખાડા પડી ગયા છે. આ કાશી વિશ્વનાથ મંદિરનો ચાર રસ્તા વિસ્તાર છે જે જેતલપુર રોડ પર આવેલો છે, ત્યાં સંપૂર્ણપણે રોડ ધોવાઈ ગયો છે. આ રોડ હમણાં થોડા સમય પહેલા જ બન્યો છે, પરંતુ અત્યારે આ રોડની હાલત શું છે એ આપ અહીંયા જોઈ શકો છો. સર્કલની ચારે બાજુ રોડ બિસ્માર થઈ ગયો છે, ઉખડી ગયો છે. થોડા સમય પહેલા જ બનેલો રોડ જો આ રીતે ઉખડી જતો હોય ને ધૂળની ડમરીઓ ઉડતી હોય તો સમજી શકાય છે કે કેટલા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે રોડ બનાવવામાં. જે રોડ થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યો હતો તેની હાલત શું છે એ અહીંયા જોઈ શકો છો. હાથમાં જે કપચી છે એ હાથમાં આવી રહી છે. અહીંયા જે છારું નાખવામાં આવ્યું હતું તે હવે હાથમાં આવી રહ્યું છે. ડામરનું કોઈ પણ જગ્યાએ નામો નિશાન નથી. એવામાં સમજી શકાય છે કે રોડની ગુણવત્તા કેટલી હલકી કક્ષાની છે. ચકલી સર્કલથી જેતલપુર રોડ તરફ જેટલા પણ વાહન ચાલકો આવી રહ્યા છે તેમને ખાડામાં થઈને પસાર થવાનો વારો આવી રહ્યો છે. કારણ કે રોડ બિસ્માર થઈ ગયો છે, ધોવાઈ ગયો છે, અને તેને કારણે જે વાહન ચાલકો છે, વડોદરાના નાગરિકો છે, તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચકલી સર્કલથી જેતલપુર તરફ આવવાનો માર્ગ હોય કે પછી જેતલપુર બ્રિજ તરફ જવાનો રસ્તો હોય, ચારે બાજુ રોડ ધોવાઈ ગયા છે. આ પ્રોડક્ટિવિટી રોડ છે, ત્યાંથી અલકાપુરીથી આવતો આ રસ્તો હવેલી તરફ જાય છે, પરંતુ આખો એ રોડ સમગ્ર વિસ્તારમાં તૂટી ગયો છે, બિસ્માર થઈ ગયો છે, ધૂળની ડમરીઓ ઉડી રહી છે, એટલે કપચીઓ બહાર આવી ગઈ છે. જે રોડા છારું થીંગડા મારવા માટે પાલિકાએ નાખ્યા હતા તે પણ હવે ધીમે ધીમે સામાન્ય વરસાદમાં બહાર આવી રહ્યા છે. એટલે વડોદરામાં રોડ બનાવવામાં કેટલા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે તે સમજી શકાય છે. અને નવાઈની વાત એ છે કે વડોદરાના પૂર્વ મેયર ભરત ડાંગરનું નિવાસસ્થાન અહીંથી થોડે દૂર છે. ભાજપના હોદ્દેદાર કેવું રોકડિયાનું નિવાસસ્થાન અહીંથી થોડે દૂર છે. એટલે જે ભાજપના નેતાઓ સ્માર્ટ સિટી કહીને છાતી ફુલાવે છે એમની પોલ આ વરસાદ ખોલી રહ્યો છે. કારણ કે સામાન્ય વરસાદમાં જ વડોદરાના રોડ રસ્તા ધોવાઈ ગયા છે, અને જેને કારણે જેટલા પણ નાગરિકો છે જે આવા આ રોડ પરથી પસાર થાય છે, વાહન ચાલકો છે, તેમને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. એટલે સ્માર્ટ સિટી માત્ર વડોદરા નામ પૂરી છે, કહેવાતી સ્માર્ટ સિટી છે, પરંતુ આ સ્માર્ટ સિટીના રોડ રસ્તાઓની હાલત સામાન્ય વરસાદમાં શું થઈ છે તે આ દ્રશ્યો પરથી સમજી શકાય છે. જી બિલકુલ અમિત, આભાર તમામ વિગતો બદલ.
વડોદરામાં આ પ્રકારે ખાડા રાત જોવા મળી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં બસ ખાડા જ ખાડા નજરે પડી રહ્યા છે. કપચીઓ જોવા મળી રહી છે, ધૂળની ડમરીઓ ઉડી રહી છે. આ તમામમાં વાહન ચાલકો કે જે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, અકસ્માતનો ભય પણ હવે લોકોને સતાવતો હોય છે. સુવિધાના નામે આ પ્રકારની સુવિધા આપવી, જેના કારણે જનતા હેરાન પરેશાન થઈ ઉઠી છે. કનડગત ભોગવવાનો નાગરિકોને વારો આવ્યો છે. સામાન્ય વરસાદ વડોદરામાં અને ત્યારબાદ આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાડા રાત જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે આ તમામમાં પાલિકા અને કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર પણ ઉડીને આંખે વળગી રહ્યું છે. બંને દ્વારા જે આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેને લઈને તમામ લોકો એક તરફ રોષે પણ ભરાઈ ઉઠ્યા છે. આ પ્રકારના રોડ રસ્તા જેથી કરીને અકસ્માત તો ભય તો સતાવી જ રહ્યો છે, પરંતુ સાથે સાથે રોજ આ રસ્તા પરથી પસાર થઈને વાહનોને પણ નુકસાન પહોંચી રહ્યું છે. વડોદરા સહિતના રાજ્યમાં અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે હવે સામાન્ય જનતા પરેશાન થઈ ઉઠી છે.